जय हिंद, वंदे मातरम। दोस्तों स्वागत है तमारू जीके गुरु जी यूट्यूब चैनल नी अंदर। आज आपणे संपूर्ण सिलेबस मुजब टॉप 200 प्रश्नों एमसीक्यू टेस्ट राखेलो छे। संपूर्ण सिलेबस एटले के आवनारी जेटली पण परीक्षाओ छे, आवनारी जेटली पण परीक्षाओ छे, बिन सचिवालय होय, तलाटी होय, कॉन्स्टेबल, एनो जेटलो पण सिलेबस छे, एक इंग्लिश सिवायना जेटला पण सब्जेक्ट छे, ए तमाम सब्जेक्टनो समावेश, तमाम सब्जेक्टना प्रश्नोनो समावेश आ विडियोनी अंदर करवामां आव्यो छे। एवा टॉप मोस्ट आईएमपी वा 200 प्रश्नोनो आ एक महालेक्चर रहेशे, जे आपणी आवनारी परीक्षानी अंदर खूब ज उपयोगी साबित थशे। तो विडियोना अंत सुधी जोडायेला रहेजो। जो चेनल उपर नवा उठो चेनलने सब्सक्राइब करी नाखो, कारण के आवी रीते आपणे संपूर्ण सिलेबसने तलाटी, बिन सचिवालय होय के कॉन्स्टेबल होय, आवा तमाम परीक्षानी क्लास 3 लेवलनो संपूर्ण सिलेबस आपणे एमसीक्यू स्वरूपे क्लियर करवाना छीए। तो चालो स्टार्ट करिए आजनो आपणो संपूर्ण सिलेबस मुजब टॉप 200 गुणनो एमसीक्यू टेस्ट। तो चालो क्वेश्चन नंबर 1, क्या जिल्लामां मुख्यत्वे चिरोडी एटले के जिप्सम मळी आवे छे। चिरोडी क्या जिल्लामां मुख्यत्वे चिरोडी एटले के जिप्सम मळी आवे छे। तो कच्छ अने जामनगर जिल्लामां मुख्यत्वे चिरोडी अथवा तो जिप्सम मळी आवे छे। नेक्स्ट क्वेश्चन जोईए, गुजरात में प्रथम कन्या शाला क्या वर्ष में शुरू करवामां आवी। तो जो गुजरात में प्रथम कन्या शाला है 1849 में शुरू करवामां आवी हती। क्यारे 1849 में? मित्रों एको एक प्रश्न आईएमपी अने सिलेक्टिव छे। ओके, आ बधा जे प्रश्नो छे ई खूब ज एनालिसिस द्वारा बनावामां आव्या छे, जे वारंवार क्यांक ने क्यांक रिपीट थता जोवा मळे छे। नेक्स्ट क्वेश्चन, गिरनार खातेना सम्राट अशोकना शिलालेखने कया महान कविए शैलकर्ण तरीके बिरदाव्यो। जे गिरनार खाते सम्राट अशोकनो शिलालेख आवेलो छे, आ शिलालेखने कया कविए शैलकर्ण तरीके ओळखाव्यो छे? तो ए हता नन्हालाल। कोण हता? नन्हालाल, जेने आपणे कविवर तरीके पण ओळखीए छीए। कविवर तरीके ओळखाता एवा नन्हालालने અશોકનો જે શિલાલેખ છે તેને શૈલકર્ણ તરીકે બિરદાવ્યો હતો। નેક્સ્ટ ક્વેશ્ચન, પાંડવોએ આ સ્તરે પડાવ કર્યો હતો તેવી માન્યતા છે। એટલે કે પાંડવોએ કયા સ્તરે પડાવ કર્યો હતો? તો લુણાવાડા। ક્યાં? લુણાવાડા, મહીસાગરનું વડું મથક એવા લુણાવાડામાં પાંડવોએ પડાવ કર્યો હોવાની માન્યતા છે। નેક્સ્ટ ક્વેશ્ચન, लंकानी लाडी अने घोघानो वर घोघाना कया राजकुमार लग्न करवा जहाजमां लंका गया हता? तो राजकुमार विजय। जे राजकुमार विजय छे ए लग्न करवा माटे श्रीलंका गया हता, एटलामां ते कहवत बनी गई के भाई लंकानी लाडी अने घोघानो वर। नेक्स्ट क्वेश्चन, भालका तीर्थ कया जिल्लामां आवेलू छे? तो भालका तीर्थ ए गीर सोमनाथ जिल्लामां आवेलू छे। क्यां आवेलू छे? गीर सोमनाथ जिल्लामां, ज्यां श्रीकृष्ण, ज्यां भगवान श्रीकृष्णनो देहाव सर्ग ज्यां थयो हतो। नेक्स्ट क्वेश्चन, वलभीपुर कया जिल्लामां आवेलू छे? तो वलभीपुर ई भावनगर जिल्लामां आवेलू छे। खास करीने आपणे जे GSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે તાલુકાઓ છે એ ખાસ પૂછાતા હોય છે, તો આપણે દરેક જિલ્લાના જેટલા પણ તાલુકા છે તે આપણે ક્લિયર કરશું, અને કયા જિલ્લાની સરહદ કયા જિલ્લાને સ્પર્શે છે, કયા રાજ્યની સરહદ અન્ય કયા રાજ્યને સ્પર્શે છે, તો આવા બધા ક્વેશ્ચન આપણે ખાસ કરશું। નેક્સ્ટ ક્વેશ્ચન, સિદ્ધપુરના બિંદુ સરોવરમાં નીચેના પૈકી કોણે માતાનું શ્રાદ્ધ કર્યું હતું? તો ભગવાન પરશુરામે। નેક્સ્ટ ક્વેશ્ચન, વડનગર શહેર પુરાણકાલીન છે તેના નીચેના પૈકી કયા નામો સાચા નથી? જો આનંદપુર, ચમત્કારપુર, આનંદપુર, પરંતુ વિશાળનગર એ સાચું નથી। ઓકે, વડનગરના પ્રાચીન 3 નામો આપણે ખાસ યાદ રાખશું, વારંવાર પૂછાતા હોય છે। તો વડનગરના પ્રાચીન નામ કયા કયા છે? તો કે આનંદપુર, ચમત્કારપુર અને આનંદપુર। નેક્સ્ટ ક્વેશ્ચન, કયા શહેર પાસે અશોકનો શિલાલેખ છે? સિમ્પલ ક્વેશ્ચન, જૂનાગઢ પાસે। ક્વેશ્ચન નંબર 11, સોલંકી વંશના છેલ્લા કયા રાજાને હરાવીને વિશળદેવે ગુજરાતની ગાદી હાથ ધરી? તો ત્રિભુવન પાળ જે આવી બીજી રીતે પણ ક્વેશ્ચન બનાવી શકાય કે ભાઈ સોલંકી વંશના છેલ્લા રાજા કોણ હતા? તો ત્રિભુવન પાળ હતા। આ ત્રિભુવન પાળને હરાવીને વિશળદેવે ગુજરાતની ગાદી હાથ ધરી હતી।
नेक्स्ट क्वेश्चन, सौराष्ट्र जारे काठियावाड़ तरीके ओळखातु हतु त्यारे नीचेना माथी क्या प्रांत हता? तो चालो जोईए, तो लोढ़ावाड़ नोतु एटले आ ऑप्शन खोटो थई जशे, पछी वाकेलावाड़ पण नोतु तो आ ऑप्शन पण खोटो थई जशे, एवी रीते लोढ़ावाड़ आम आपेलो छे ऑप्शन डी पण खोटो थई जशे, तो डायरेक्ट आपणो एक ज ऑप्शन वध्यो के झालावाड़, सोरठ अने गोहिलवाड़। सौराष्ट्र जारे काठियावाड़ तरीके ओळखातु हतु त्यारे क्या क्या प्रांतो हता? तो झालावाड़, सोरठ अने गोहिलवाड़। ऑप्शन चला जाएगा सी के साथ। नेक्स्ट क्वेश्चन, अनुश्रुति प्रमाणे कोणे बतावेली जग्या उपर वनराज चावड़ाए पाटण शहर नी स्थापना करी? तो अणहिल भरवाड़। अणहिल भरवाड़े बतावेली जग्या उपर वनराज चावड़ाए पाटण शहर नी स्थापना करी हती। नेक्स्ट क्वेश्चन, सौराष्ट्र में सैंधवोना अगत्यना शिल्प स्थापत्य क्या निर्माण पाम्या हता? तो ए पाम्या हता पिंडारकर तीर्थ, पिंडारकर तीर्थ। नेक्स्ट क्वेश्चन, गुजरात में ऐतिहासिक युग की शुरुआत कोना शासन थी गणवामां आवे छे? जे ऐतिहासिक युग की शुरुआत छे ई मौर्य शासन थी गणवामां आवे छे, कोना? मौर्य शासन थी। नेक्स्ट क्वेश्चन छे, हाल में क्या बे प्राचीन स्थलों म्यूजियम विकसावानी जाहरात थी? तो लोथल अने धोरावीरा। लोथल अने धोरावीरा में, लोथल अने धोरावीरा में म्यूजियम बनावानी जाहरात थी छे। लोथल क्या आवेलू छे? तो के अमदावाद जिलाना धोड़का तालुका में। धोरावीरा क्या आवेलू छे? तो के कच्छ जिलाना भचाऊ तालुका में। नेक्स्ट क्वेश्चन, अशोकना शिलालेखोनी ब्राह्मी लिपि क्या विद्वाने उकेली? अशोकना शिलालेख, जो अशोक नो शिलालेख छे एनी लिपि कई छे? तो के भाई एनी लिपि छे ब्राह्मी। तो आ ब्राह्मी लिपि ने कोने उकेली हती? तो प्रिंसिपे, प्रिंसिपे आ ब्राह्मी लिपि ने उकेली हती। नेक्स्ट क्वेश्चन, कोना शासन में गुजरात जैन धर्म नु बलवान केन्द्र बन्यु? कोना शासन में गुजरात जैन धर्म नु बलवान केन्द्र बन्यु हतु? तो सोलंकी वंश ना समय में। नेक्स्ट क्वेश्चन, गुजरात में पुरातत्वीय शोधनो महत्वनो समय कयो छे? गुजरात में जे पुरातत्वीय स्तरो एटले के जे सिंधु खीणनी सभ्यताना जे स्तरो हता एनो महत्वनो समयगाळो छे 1951 थी 1960, 1951 थी 1960। नेक्स्ट क्वेश्चन, प्रारंभिक बोधकलामां कया प्रतीकोनुं प्राधान्य नजरे पड़े छे? प्रारंभिक बोधकला में क्या प्रतीकों प्राधान्य नजरे पड़े छे? तो धार्मिक। नेक्स्ट क्वेश्चन, गायकवाड़ राजवीओनु पौराणिक राजस्थर क्या विस्तार में आवेलु छे? गायकवाड़ राजवीओ हता तेमनु जे पौराणिक राजस्थर छे ई व्यारा में आवेलु छे, तापीना वडा मथक, तापीनु वडु मथक एवा व्यारा में। नेक्स्ट क्वेश्चन, पिल्लाजी राव गायकवाड़ निर्मित किल्लो सोनगढ़ क्या जिल्ला में आवेलो छे? जे सोनगढ़, तो सोनगढ़ क्या आवेलू छे भाई? तो के सोनगढ़ तापी जिल्ला में आवेलू छे। नेक्स्ट क्वेश्चन छे, रापर तालुको गुजरात राज्य ना क्या जिल्ला में आवेलो छे? तो कच्छ जिल्ला में रापर तालुको आवेलो छे। कच्छ जिल्ला नी तो टोटल 10 तालुकाओ आवेला छे, 10-10 तालुको, जे कच्छना जे तालुका छे ई खास पूछाता होय छे। कच्छनो मोटा भागना 7 तालुका पूछी लीधा छे गौण सेवावाळाए। ओके, तो आना सिवाय रापर, भचाऊ, गांधीधाम, अंजार, मांडवी, मुद्रा, नखत्राणा, भूज, तो आवा टोटल 10 तालुकाओ छे। नेक्स्ट क्वेश्चन, भचाऊ तालुको गुजरात राज्यना कया जिल्लामां आवेलो छे? लो फरीथी आवी गयो, तो भचाऊ तालुको पण कच्छ जिल्लामां आवेलो छे। नेक्स्ट क्वेश्चन, लोकवायका मुजब कच्छना कया प्रसिद्ध संतनी कथा मोतियो नामना कूतरो अने लालियो नामना गधेड़ा साथे वर्णायेल छे? तो ए छे मेकरण दादा, मेकरण दादा। नेक्स्ट क्वेश्चन, गुजरात मां तापी नदीनु प्रवेश स्थान जणावो। तो ए छे हरणफाण। कयुं छे? तापी नदीनु प्रवेश स्थान छे हरणफाण। नेक्स्ट क्वेश्चन, नवसारीमां कया स्तरे कस्तूरबानो सेवाश्रम आवेलो छे? तो नवसारी जिल्लाना मरोली खाते, मरोली खाते कस्तूरबानो सेवाश्रम आवेलो छे।
आहवा में डांग दरबार नो मेळो क्यारे भराय छे? जे डांग दरबार नो मेळो छे ई आहवा खाते भराय छे, तो क्यारे भराय छे? तो फागण सुद पूनम, फागण सुद पूनम ना रोज डांग दरबार नो मेळो भराय छे। क्यारे भराय छे? फागण सुद पूनम। नेक्स्ट क्वेश्चन, खंभात तालुको गुजरात राज्यना कया जिल्लामां आवेलो छे? खंभात तालुको आणंद जिल्लामां आवेलो छे। नेक्स्ट क्वेश्चन छे, वहोरा समाजनुं यात्राधाम काकानी कबर आ स्थळथी मात्र 5 किमीना अंतरे आवेल छे, आ स्थळ क्यूं? जे वहोरा समाजनुं यात्राधाम छे एवुं काकानी कबर, अने काकानी कबरथी मात्र 5 किमीना अंतरे एक स्थळ आवेलुं छे, तो आ स्थळनुं नाम आपणे जणाववानुं छे। तो ए स्थळनुं नाम छे खंभात। शुं छे? खंभात। नेक्स्ट क्वेश्चन, कया सुरक्षित अखाते सिंधु प्रदेशनी संस्कृति ने गुजरात में विकसाववा मदद करेली? तो खंभातना अखाते। नेक्स्ट क्वेश्चन छे, विश्वविख्यात अमूल डेरी नु स्थापना वर्ष जणावो। खास आईएमपी प्रश्न बन छे कि भाई अमूल डेरी नु स्थापना वर्ष जणावो। तो अमूल डेरी नी स्थापना 1946 में थई हती, 1946 में डॉक्टर वर्गीस कुरियन द्वारा। क्या आवेली छे? तो के आनंद में आवेली छे। नेक्स्ट क्वेश्चन, दियोदर तालुको गुजरात राज्यना कया जिल्ला में आवेलो छे? तो बनासकांठा में। दियोदर तालुको बनासकांठा में आवेलो छे। बनासकांठा गुजरातना सौथी वधु तालुका धरावतो जिल्लो छे। बनासकांठा में टोटल 14 तालुका आवेला छे, जे सौथी वधु छे गुजरात राज्य में। नेक्स्ट क्वेश्चन, पालनपुरनुं मूळ नाम जणावो। बनासकांठानुं वडुं मथक एवुं पालनपुरनुं मूळ नाम शूँ हतुं, अथवा तो प्राचीन नाम शूँ हतुं? तो प्राचीन नाम हतुं प्रहलाद नगर। शूँ हतुं? प्रहलाद नगर। नेक्स्ट क्वेश्चन, गुजरात राज्यना बोटाद जिल्ला ने नीचे दर्शावेल जिल्लाओ पैकी कया जिल्लानी हद स्पर्शती नथी? तो बोटाद जिल्ला ने नीचे दर्शावेला जिल्लामांथी कया जिल्लानी हद स्पर्शती नथी? तो जोईए तो अमरेलीनी हद स्पर्शे छे, भावनगर पण स्पर्शे छे, राजकोट पण स्पर्शे छे, पण मोरबी जिल्लानी हद स्पर्शती नथी। तेथी आपणो डायरेक्ट साचो जवाब थशे ऑप्शन बी, मोरबी। नेक्स्ट क्वेश्चन, गुजरात राज्यना राजकोट जिल्ला ने नीचे दर्शावेल जिल्लाओ पैकी कया जिल्लानी हद स्पर्शती नथी? तो वात करीए राजकोट जिल्लानी, तो मोरबीनी, जूनागढ़ अने जामनगरनी हद स्पर्शे छे, परंतु देवभूमि द्वारकानी हद स्पर्शती नथी। तेथी ऑटोमेटिक आपणो साचो जवाब थशे ऑप्शन ए। नेक्स्ट क्वेश्चन, विंछिया तालुको कया जिल्लामां आवेलो छे? जे विंछिया तालुको छे ए राजकोट जिल्लामां आवेलो छे। नेक्स्ट क्वेश्चन छे, सूर्यनो व्यास लगभग केटला किमीनो छे? तो भाई सूर्यनो व्यास केटला किमीनो छे? तो सूर्यनो व्यास थे व्यास केटलो छे? तो के 1,92,000। केटलो छे? 1,92,000। तमे जोई शको छो अहीं दरेक अलग अलग प्रकारना विषयो, जेटला पण आपणा स्पर्धात्मक परीक्षामां जेटला पण सब्जेक्ट छे, एक इंग्लिश सिवाय जेटला पण सब्जेक्ट छे, ते तमाम सब्जेक्टनो आनी अंदर समावेश करवामां आव्यो छे। ओके, नेक्स्ट क्वेश्चन जोईए, नीचेनामांथी प्रथम भारतीय रिमोट सेन्सिंग कयो छे? तो ए छे IRSA। क्यूँ छे? IRSA। क्यूँ छे? IRSA, खास याद राखशुं। नेक्स्ट क्वेश्चन जोईए, प्रकाश वर्ष शेनो एकम छे? जे प्रकाश वर्ष छे ई अंतरनो एकम छे। नेक्स्ट क्वेश्चन, हेलीनो धूमकेतु छेले क्यारे देखायो हतो? जे हेलीनो धूमकेतु छे ई छेले 1986 मां देखायो हतो। क्यारे? 1986 मां। नेक्स्ट क्वेश्चन, पृथ्वी सूर्यनी परिक्रमा करे छे तेनाथी शुं थाय छे? जे पृथ्वी छे ई सूर्यनी परिक्रमा करती होय तेनाथी ऋतुओ थाय छे। शुं थाय छे? ऋतुओ। ओके, ऋतुओ। नेक्स्ट क्वेश्चन, एक प्रकाश वर्ष बराबर खाली जगह एसी एट्ले कि एस्ट्रोनॉमिकल यूनिट। एक प्रकाश वर्ष बराबर खाली जगह एसी, एसी नू पूरु नाम से एस्ट्रोनॉमिकल यूनिट। तो एक प्रकाश वर्ष एट्ले, एक प्रकाश वर्ष एट्ले 63,000 एसी थाय। केटलू थाय? 63,000। नेक्स्ट क्वेश्चन, नीचेनामांथी कया ग्रहनी आजूबाजूमां गैसना वलयो बनेला छे? तो शनि, शनि ग्रहनी आजूबाजू गैसना वलयो बनेला छे। नेक्स्ट क्वेश्चन,
हीराना वजन में एक केरेट एटले केतला ग्राम थाय? जे हीरानुं वजन छे एमां एक केरेट एटले 0.2 ग्राम थाय, केटलुं थाय? तो के 0.2 ग्राम। नेक्स्ट क्वेश्चन, गर्मी घटीने केटली थाय तो पाणीनो बरफ थाय छे? जे गर्मी छे ई घटीने केटली थई जाय तो पाणीनो बरफमां रूपांतर थई जाय? तो 0°C। केटलुं? 0°C थई जाय तो जे पाणीनो बरफ थई जाय छे। समुद्र अने अंतरिक्षमां दिशा सूचववा कया साधननो उपयोग थाय छे? समुद्र अने अंतरिक्षमां दिशा सूचववा माटे गायरोस्कोपनो उपयोग थाय छे। नेक्स्ट क्वेश्चन, टेलिविजनની શોધ કોણે કરી હતી? ટેલિવિઝન એટલે કે ટીવીની શોધ કોણે કરી હતી? તો જે એલ બેયર્ડે ટેલિવિઝનની શોધ કરી હતી। સૌ પ્રથમ ગુજરાતમાં ટેલિવિઝનની શરૂઆત ક્યાંથી થઈ હતી? તો ખેડા જિલ્લાના પીચ કેન્દ્ર ઉપરથી। ટેલિફોન પૂછે, ટેલિફોનની સૌ પ્રથમ શરૂઆત ગુજરાતમાં અમદાવાદ ખાતેથી થઈ હતી। અને રેડિયોની સૌ પ્રથમ શરૂઆત ગુજરાતમાં ક્યાંથી થઈ હતી? તો વડોદરાથી। નેક્સ્ટ ક્વેશ્ચન, ડીઝલ એન્જિનની શોધ કોણે કરી હતી? ડીઝલ એન્જિનની શોધ જ્યોર્જ સ્ટીવન્સે કરી હતી। નેક્સ્ટ ક્વેશ્ચન, પૃથ્વીના જે ભાગમાં સૂર્યના કિરણો સીધા પડે છે તે વિભાગને શું કહેવામાં આવે છે? પૃથ્વીના ભાગમાં જે દિશામાં જે સૂર્યના કિરણો છે આવી રીતે સીધા પડતા હોય તેને ઉષ્ણકટિબંધ કહેવામાં આવે છે। જે સીધા સીધા સૂર્યના કિરણો પર કિરણો જ્યારે પડતા હોય છે ત્યારે ખૂબ જ ગરમી અનુભવાતી હોય છે અને એવા વિભાગને ઉષ્ણકટિબંધ કહે છે, અને જેમાં ત્રાંસા પડતા હોય એને શીતકટિબંધ કહેવાય, જેમાં ઓછી ગરમી અનુભવાતી હોય છે। નેક્સ્ટ ક્વેશ્ચન, કયા દિવસે કર્કવૃત પર સૂર્યના કિરણો સીધા પડે છે? કયા દિવસે કર્કવૃત પર સૂર્યના કિરણો સીધા પડે છે? તો 22 સપ્ટેમ્બર। નેક્સ્ટ ક્વેશ્ચન, આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કયા મહાસાગરમાંથી પ્રસાર થાય છે? આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા એ પેસેફિક મહાસાગરમાંથી પસાર થાય છે। નેક્સ્ટ ક્વેશ્ચન, મકરવૃત કયા અક્ષાંશ પર આવેલ છે? તો 23.5 દક્ષિણાંશ, ચા જે મકરવૃત છે એ 23.5 અંશ દક્ષિણે આવેલો છે। ભારત દેશમાં કર્કવૃત ક્યાંથી પસાર થાય છે? તો મધ્યમાંથી, જે કર્કવૃત છે ભારતમાં મધ્યમાંથી પસાર થાય છે। ટોટલ આઠ રાજ્યમાંથી જે કર્કવૃત છે એ પસાર થાય છે। કયું કયું? તો કે ગરમ, છત્રી, પંજામી, ઈચાવી દ્વારા આપણે કરશું તો ડાયરેક્ટ આઠે આઠ રાજ્યનો પ્રથમ અક્ષર એટલે કે ગરમ, છત્રી, પંજામી, આ ચાવી આપણે યાદ રાખીએ તો આઠે આઠ ભારતના જે રાજ્યોમાં પસાર થાય છે તે આપણને જવાબ મળી જાય। નેક્સ્ટ ક્વેશ્ચન, ક્યારે સૂર્યના કિરણો મકરવૃત પર લંબ પડે છે? તો 23 સપ્ટેમ્બર। નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયા રાજ્યમાંથી કર્કવૃત પસાર થતો નથી? તો મેં તમને આગળ કહ્યું તે મુજબ શું યાદ રાખવાનું કે ભાઈ ગરમ, છત્રી, પજામી। તો આ ચાવી મુજબ જોવા જઈએ તો મણિપુર ના આવે, જુઓ મિઝોરમ આવે તો આર્યો, મી એટલે મિઝોરમ। પછી ઝારખંડની વાત કરીએ તો આયો જા એટલે ઝારખંડ થઈ ગયું। છત્તીસગઢની વાત કરીએ તો આયો છ એટલે છત્તીસગઢ થઈ ગયું। આના સિવાય ગ એટલે ગુજરાત, ર એટલે રાજસ્થાન, મ એટલે મધ્યપ્રદેશ, છ એટલે છત્તીસગઢ, ત્રી એટલે ત્રિપુરા, પ એટલે પશ્ચિમ બંગાળ, જા એટલે ઝારખંડ અને મી એટલે મિઝોરમ। આ આઠ રાજ્યોમાંથી કર્કવૃત પસાર થાય છે પરંતુ મણિપુરનો તેમાં સમાવેશ થતો નથી, તેથી ડાયરેક્ટ આપણો સાચો જવાબ થઈ જશે ઓપ્શન બી। નેક્સ્ટ ક્વેશ્ચન, ગ્રીનવિચ સમયરેખા કયા શહેરમાંથી પસાર થાય છે? ગ્રીનવિચ સમયરેખા કયા દેશમાંથી પસાર થાય છે? કયા દેશમાંથી? લંડનમાંથી। નેક્સ્ટ ક્વેશ્ચન, પૃથ્વીના એક રેખાંશને સૂર્ય સામેથી પસાર થતાં કેટલો સમય લાગે છે? તો 4 મિનિટનો સમય લાગે, કેટલો લાગે ભાઈ? તો કે 4 મિનિટનો। નેક્સ્ટ ક્વેશ્ચન, કન્યાકુમારીથી વિષુવવૃત્ત આશરે કેટલા કિમી અંતરે આવેલું છે? જે કન્યાકુમારીથી જે વિષુવવૃત્ત છે એ આશરે 900 કિલોમીટરના અંતરે આવેલું છે। પૃથ્વીને કુલ કેટલા કટિબંધોમાં વહેંચવામાં આવે છે?
પૃથ્વીને ટોટલ ત્રણ કટિબંધોમાં વહેંચવામાં આવે છે. સૌથી મોટું અક્ષાંશ વૃત્ત કયું છે? સૌથી મોટું અક્ષાંશ વૃત્ત એ વિષુવવૃત્ત છે. કયું છે? વિષુવવૃત્ત. અભયઘાટ કોનું સમાધિ સ્થળ છે? જે અભયઘાટ છે એ મોરારજીભાઈ દેસાઈનું સમાધિ સ્થળ છે. તો મોરારજીભાઈ દેસાઈ. નેક્સ્ટ ક્વેશ્ચન, મહારાષ્ટ્રના કયા શહેરના એરપોર્ટનું નામ ડૉક્ટર બાબા સાહેબ એરપોર્ટ છે? તો જે મહારાષ્ટ્રનું જે નાગપુર શહેર છે, આ નાગપુર શહેરનું આ શહેરમાં આવેલું જે એરપોર્ટ છે તે એરપોર્ટનું નામ ડૉક્ટર બાબા સાહેબ એરપોર્ટ છે. ક્યાં આવેલું છે? તો કે નાગપુર. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં ઉંમર આધારિત સ્ત્રી પુરુષ ગુણોત્તરની ગણતરી કરવાનું ક્યારથી શરૂ થયું? તો 1961માં. ભારતનો પ્રથમ નેરો ગેજ રેલવે માર્ગ ક્યાં અને ક્યારે બાંધવામાં આવ્યો હતો? મોસ્ટ ટાઈપી ક્વેશ્ચન પણ છે, પૂછાયેલો ક્વેશ્ચન પણ છે કે ભાઈ ભારતનો પ્રથમ નેરો ગેજ રેલવે માર્ગ ક્યાં અને ક્યારે બાંધવામાં આવ્યો હતો? તો ડભોઈ અને મિયાગામ વચ્ચે 1862માં પ્રથમ નેરો ગેજ બાંધવામાં આવ્યો હતો. ક્યાં? ડભોઈ અને મિયાગામ વચ્ચે 1862માં. નેક્સ્ટ ક્વેશ્ચન, દેશની પ્રથમ મોનોરેલની શરૂઆત કયા શહેરમાં થઈ હતી? તો મુંબઈમાં મોનોરેલની શરૂઆત સૌ પ્રથમ થઈ હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, અમદાવાદ અને દિલ્હી વચ્ચે રેલ માર્ગ આશરે કેટલું અંતર છે? કે ભાઈ અમદાવાદ અને દિલ્હી વચ્ચેનું રેલ માર્ગનું આશરે અંતર કેટલું છે? તો એ છે 1000 કિલોમીટર. કેટલું છે? 1000 કિલોમીટરનું આશરે અંતર જોવા જઈએ તો કે જે અમદાવાદ અને દિલ્હી વચ્ચેનું રેલ માર્ગનું ટોટલ અંતર જોવા જઈએ તો આશરે લગભગ 1000 કિલોમીટર જેટલું થાય. નેક્સ્ટ ક્વેશ્ચન, બીઆઈએસનું પૂરું નામ છે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? તો સિમ્પલ ક્વેશ્ચન, તો 26 જાન્યુઆરી 1950માં ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું. વંદે માતરમ ગીત કયા પુસ્તકમાંથી પ્રકાશિત થયું હતું? તો આનંદમઠમાંથી. ક્યાંથી થયું? આનંદમઠ. વંદે માતરમની રચના કોને કરી હતી? તો બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. નેક્સ્ટ ક્વેશ્ચન, રાષ્ટ્રીય કેલેન્ડર આપણું કયું છે? તો કે ભાઈ શક સંવત અંગ્રેજી વર્ષ મુજબ ક્યારે અપનાવવામાં આવ્યું? તો 1957માં અપનાવવામાં આવ્યું હતું. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, બંધારણ સભાએ બંધારણ કયા દિવસે સર્વાનુમતે સ્વીકાર્યું? જે સ્વીકાર થયો હતો એ 26 નવેમ્બર 1949માં થયો હતો, પરંતુ આપણાની તારીખ નહીં, અહીં ગુજરાતી માસ પ્રમાણે તર્થ પૂછી છે. તો એ ખાસ આપણે યાદ રાખશું કે ભાઈ માગસર સુદ સાતમ વિક્રમ સંવત 2006. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તારીખ 22 જુલાઈ 1947ના રોજ મળેલ ભારતની બંધારણ સભામાં ભારતીય રાષ્ટ્રીય ધ્વજની પસંદગી અંગેનો ઠરાવ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો? તો તે ઠરાવ છે જવાહરલાલ નહેરુ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. કોના દ્વારા? જવાહરલાલ નહેરુ. નેક્સ્ટ ક્વેશ્ચન, બંધારણ સભા રચવાની માંગ સૌ પ્રથમ 1895માં કોના દ્વારા કરવામાં આવી હતી? તો બાળ ગંગાધર તિલક દ્વારા. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના રાષ્ટ્રીય સૂત્ર તરીકે બંધારણ સભામાં કોને અપનાવવામાં આવ્યું? તો સત્યમેવ જયતેને. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં કઈ સાલથી પંચાયતી રાજની સ્થાપના થઈ? તો 1959થી પંચાયતી રાજની સ્થાપના થઈ. નેક્સ્ટ ક્વેશ્ચન, પંચાયતી રાજ વિષય ભારતના બંધારણની કઈ યાદીમાં છે?
पंचायती राजना प्रश्नों चालू थी गया छे। पंचायती राज विषय भारतना बंधारणनी कई यादी में छे? तो ई छे राज्य यादी में। सेमा आवे जे पंचायती राजनो विषय राज्य यादी में आवे छे। कोई पण विस्तार में स्थानिक स्वराजनी कई संस्था काम करशे तेनो आधार सेना पर रहेल छे? तो वस्तीनी संख्या उपर। नेक्स्ट क्वेश्चन, भारत में आधुनिक स्थानिक स्वराजनी संस्थाओनो पायो नाखनार वाइस रॉय कोण हता? तो ए हतो लॉर्ड रिपन। नेक्स्ट क्वेश्चन, पंचायती राज प्रणाली कया सिद्धांत पर आधारित छे? तो सत्ताना विकेंद्रीकरण पर। सत्ताना विकेंद्रीकरण पर पंचायती राजनो सिद्धांत काम करे छे। नेक्स्ट क्वेश्चन, पंचायती राजनी स्थापना कया वर्ष में थई हती? तो 1958 में। नेक्स्ट क्वेश्चन, ग्राम पंचायत अने तालुका पंचायत में ओछा मोछा केटला सभ्यो होय छे? तो ग्राम पंचायत नी अंदर ओछा मोछा 7 होय अने तालुका पंचायत नी अंदर ओछा मोछा 15 होय। ग्राम पंचायत में ओछा मोछा 7 अने तालुका पंचायत में ओछा मोछा 15 सभ्यो होय छे। नेक्स्ट क्वेश्चन, आईपीएल एटले शू? आईपीएल एटले शू एटले के आईपीएल नु फूल फॉर्म जणाववानु छे। तो आईपीएल एटले इंडियन प्रीमियर लीग। शू थाय? इंडियन प्रीमियर लीग। नेक्स्ट क्वेश्चन, क्रिकेट वर्ल्ड कप में सरंग सौथी वधारे मैच जीतवामां कयो देश प्रथम क्रमे छे? तो ए छे ऑस्ट्रेलिया। वनडे क्रिकेट में प्रथम वर्ल्ड कप विजेता देश कयो? तो वेस्ट इंडीज। सौ प्रथम वनडे क्रिकेट विश्वकप जयरे योजायो तो एमां वेस्ट इंडीज विजेता बन्यू हतुं। क्यारे? 1975 में, ज्यारे वर्ल्ड कपनी शुरुआत थई त्यारे। नेक्स्ट क्वेश्चन, प्लेइंग इट माई वे कोनी आत्मकथा छे? तो ए आत्मकथा छे सचिन तेंदुलकरनी। नेक्स्ट क्वेश्चन, क्रिकेटनी रमत माटे ग्रीन पार्क स्टेडियम क्यां आवेलू छे? जे ग्रीन पार्क स्टेडियम छे ई क्यां आवेलू छे? तो के कानपुरमां। वनडे क्रिकेटमां आंतरराष्ट्रीय स्तरे सौथी ઝડપી સદી ફટકારનાર ખેલાડી કોણ હતો? વનડે ક્રિકેટમાં આંતરરાષ્ટ્રીય સ્તરે સૌથી ઝડપી સદી ફટકારનાર ખેલાડી હતો એબીડી, એટલે કે એબી ડિવિલિયર્સ। એબી ડિવિલિયર્સ સાઉથ આફ્રિકાનો ખેલાડી છે અને હાલમાં જ તેમણે રિટાયરમેન્ટ લીધું છે। નેક્સ્ટ ક્વેશ્ચન, હુક શબ્દ કઈ રમત સાથે સંકળાયેલો છે? હુક શબ્દ ક્રિકેટ સાથે સંકળાયેલો છે। નેક્સ્ટ ક્વેશ્ચન, બીસીસીઆઈનું વડું મથક કયા શહેરમાં આવેલું છે? BCCI એટલે કે બોર્ડ ઓફ કંટ્રોલ ક્રિકેટ ઇન ઇન્ડિયા। પૂરું નામ પણ પૂછાઈ ગયેલું છે। BCCIનું પૂરું નામ છે બોર્ડ ઓફ કંટ્રોલ ક્રિકેટ ઇન ઇન્ડિયા અને તેનું વડું મથક મુંબઈમાં આવેલું છે। આના સિવાય આઈસીસીનું વડું મથક ક્યાં આવેલું છે? તો આઈસીસીનું વડું મથક એ દુબઈમાં આવેલું છે। નેક્સ્ટ ક્વેશ્ચન, બોર્ડર ગાવસ્કર ટ્રોફી માટે ભારતીય ક્રિકેટ ટીમ કઈ ટીમ સાથે રમે છે? તો ઓસ્ટ્રેલિયા સામે। સચિન તેંડુલકર તેની આખરી રણજી મેચ કોની સામે રમી હતી? તો હરિયાણા સામે। નેક્સ્ટ ક્વેશ્ચન, વનડે ક્રિકેટમાં એક જ દાવમાં બેવડી સદી કરનાર ભારતીય ક્રિકેટર કોણ હતા? વનડે ક્રિકેટમાં એક જ દાવમાં બેવડી સદી ફટકારનાર ભારતીય કોણ હતા? તો એ હતા સચિન તેંડુલકર। નેક્સ્ટ ક્વેશ્ચન, આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પિચની લંબાઈ કેટલી હોય છે? મોસ્ટ ટાઈમ પી ક્વેશ્ચન બનશે। આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પિચની લંબાઈ 22 યાર્ડ હોય છે। કેટલી હોય? 22 યાર્ડ। શહીદ દિન ક્યારે મનાવવામાં આવે છે? તો શહીદ દિન 30 જાન્યુઆરીએ મનાવવામાં આવે છે। ક્યારે? 30 જાન્યુઆરી, જ્યારે ગાંધી બાપુનું જ્યારે મૃત્યુ થયું તે તારીખને શહીદ દિન તરીકે ઉજવવામાં આવે છે। નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 28 ફેબ્રુઆરી 28 ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે। વિશ્વભરમાં પર્યાવરણ દિવસ એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 5 જૂન। નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયો દિવસ વિશ્વ પ્રકૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો 28 જુલાઈ 28 જુલાઈને વિશ્વ પ્રકૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે।
नेक्स्ट क्वेश्चन, हॉकीना खिलाड़ी ध्यानचंदना जन्मदिवस निमित्ते रमतगमत दिवस क्यारे मनावाय छे? तो रमतगमत दिवस 29 ऑगस्ट ना रोज मनावामां आवे छे। नेक्स्ट क्वेश्चन छे, 27 सप्टेम्बर ने कया दिवस तरीके उजवाय छे? 27 सप्टेम्बर, आ 27 सप्टेम्बर ने विश्व प्रवासन दिवस तरीके उजवामां आवे छे। खास करीने परीक्षानी अंदर महत्वना दिवसो विशे प्रश्न पूछातो होय छे। नेक्स्ट क्वेश्चन, यूएन दिवस क्यारे उजवामां आवे छे? तो 24 ऑक्टोबर, 24 ऑक्टોબરે યુએન દિવસ ઉજવવામાં આવે છે। નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં રાષ્ટ્રીય પ્રેસ દિવસ ક્યારે મનાવાય છે? તો 16 નવેમ્બર, 16 નવેમ્બરે રાષ્ટ્રીય પ્રેસ દિવસ મનાવવામાં આવે છે। આ જેટલા પણ મહત્વના જે દિવસો છે એ પૂછાઈ ગયેલા છે। શું છે? તો કે પૂછાઈ ગયેલા છે, તો આ પૂછાઈ ગયેલા તો આપણે ખાસ કરી જ નાખવા જોઈએ। નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી કઈ સંસ્થા ગુજરાતમાં આપત્તિ વ્યવસ્થાપન સાથે સંકળાયેલ છે? આપત્તિ વ્યવસ્થાપન સાથે નીચેનામાંથી કઈ સંસ્થા સંકળાયેલ છે? તો જુઓ, જીએસઆરટીસી તો હોય જ ના શકે, આ તો બસ બરોબર છે, ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન, એટલે કે આ તો આ બસોનું થઈ ગયું, તો આ તો આવે નહીં। પછી જીસીઈઆરટી તો આ પણ ના આવે। પછી જીપીએસસી ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન તે પણ ના આવે। તો ડાયરેક્ટ આપણો સાચો જવાબ થઈ ગયો, ના આવડતો હોય તો પણ આપણને ખબર પડી જાય કે ઓપ્શન બી સાચો જવાબ થઈ જશે। જો આપણે ના આવડતું હોય તો પણ ખબર પડી જાય, કારણ કે જીએસઆરટીસી તો બસ સેવા માટે હોય છે, જીસીઈઆરટી પાઠ્યપુસ્તક છે ગુજરાત મંડળનું, અને જીપીએસસી એટલે કે જીપીએસસી ગુજરાત સર્વિસ, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન। તો ડાયરેક્ટ આપણો સાચો જવાબ થઈ જશે જીએસડીએમએ। નેક્સ્ટ ક્વેશ્ચન, ભૂકંપીય સમુદ્રી લહેર કયા નામથી ઓળખાય છે? તો એ સુનામી નામથી ઓળખાય છે। નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી કયો છે? મોસ્ટ આઈમ્પી ક્વેશ્ચન, ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી કયો છે? તો એ છે બેરન, કયો છે? બેરન। નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રકૃતિનો સુરક્ષા વાલ કયો છે? તો જ્વાળામુખી, જ્વાળામુખી ઈ પ્રકૃતિનો સુરક્ષા વાલ્વ છે। ગાંધીજીને ધોરણ 5માં કેટલા રૂપિયાની શિષ્યવૃત્તિ મળી હતી? ગાંધીજીને ધોરણ 5માં 4 રૂપિયાની શિષ્યવૃત્તિ મળી હતી। કેટલા રૂપિયાની? 4 રૂપિયાની શિષ્યવૃત્તિ મળી હતી। ગાંધીજીના મોટા પુત્ર હરિલાલ પર લખાયેલ પુસ્તક કયું છે? જે ગાંધીજીના ટોટલ કેટલા? તો કે 4 પુત્ર હતા, હરિલાલ, મણિલાલ, રામદાસ અને દેવદાસ। એમાં જે હરિલાલ હતા તે હરિલાલ ઉપર લખાયેલ પુસ્તક કયું છે? તો એ પુસ્તકનું નામ છે પ્રકાશનો પડછાયો, પ્રકાશનો પડછાયો। નેક્સ્ટ ક્વેશ્ચન, ગાંધીજીએ દક્ષિણ આફ્રિકામાં સ્થાપેલા આશ્રમનું નામ શું હતું? તો તે આશ્રમનું નામ ટોલ્સટોય ફાર્મ હતું। નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કોને ભારત રત્ન મળેલ નથી? તો જોઈએ, ગાંધીજીને, તો ગાંધીજીને જે ભારત રત્ન મળેલ નથી, આના સિવાય જે ઇન્દિરા ગાંધીને મળેલ છે, રાજીવ ગાંધી અને મોરારજી દેસાઈ, આ તમામ વ્યક્તિને મળેલ છે, પરંતુ ગાંધી બાપુને ભારત રત્ન પુરસ્કાર મળેલ નથી। તેથી આપણો ડાયરેક્ટ સાચો જવાબ થઈ જશે ગાંધીજી। ઓકે, આગળ વધીએ। ઈસવીસન 1957માં મનોવિજ્ઞાનનું પ્રથમ નોબલ પારિતોષિક વિજેતા નીચેનામાંથી કોણ છે? તો એ હતા હેબર્ટ સિમોન। જ્ઞાનપીઠ એવોર્ડ કયા ક્ષેત્રે અપાય છે? જ્ઞાનપીઠ એવોર્ડ સાહિત્ય ક્ષેત્રે અપાય છે, સાહિત્ય ક્ષેત્રનો સૌથી સર્વોચ્ચ પુરસ્કાર એટલે જ્ઞાનપીઠ એવોર્ડ। નેક્સ્ટ ક્વેશ્ચન, લોકકલા ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી કયો મહત્વપૂર્ણ પુરસ્કાર આપવામાં આવે છે? તો ઝવેરચંદ મેઘાણી પુરસ્કાર, જે ગુજરાતમાં લોકકલા ક્ષેત્રે જે ઝવેરચંદ મેઘાણી પુરસ્કાર આપવામાં આવે છે। ઓકે, આગળ વધીએ। બેંક ઓફ ઇન્ડિયાનું પ્રતીક શું છે? બેંક ઓફ ઇન્ડિયાનું પ્રતીક છે તારો। 15 ઓગસ્ટ 1947ના રોજ આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર કોણ હતા? તો જે આ 15 ઓગસ્ટ 1947ની તારીખે આરબીઆઈના ગવર્નર હતા સી ડી દેશમુખ। નેક્સ્ટ ક્વેશ્ચન, 2008માં કઈ બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં વિલીન થઈ?
2008 માં કઈ બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં વિલીન થઈ તો સ્ટેટ બેંક ઓફ સૌરાષ્ટ્ર કઈ બેંક છે સ્ટેટ બેંક ઓફ સૌરાષ્ટ્ર નેક્સ્ટ ક્વેશ્ચન સ્વતંત્ર ભારતમાં પહેલી વાર રૂપિયા 1000ની નોટ ક્યારે બહાર પાડવામાં આવી મોસ્ટ ટાઈમ્પી ક્વેશ્ચન બનશે પૂછાય એવો પ્રશ્ન છે કે ભાઈ સ્વતંત્ર ભારતમાં પહેલી વાર 1000 રૂપિયાની નોટ ક્યારે બહાર પાડવામાં આવી તો 1954માં ખાસ યાદ રાખશું ક્યારે 1954 નેક્સ્ટ ક્વેશ્ચન રિઝર્વ બેંકના પ્રથમ ગવર્નર કોણ હતા તો રિઝર્વ બેંકના પ્રથમ ગવર્નર હતા ઓસબોર્ન સ્મિથ કોણ હતા ઓસબોર્ન સ્મિથ નેક્સ્ટ ક્વેશ્ચન વિશ્વની સૌ પ્રથમ કિડની યુનિવર્સિટી કયા રાજ્યમાં નિર્માણ થઈ વિશ્વની સૌ પ્રથમ કિડની યુનિવર્સિટી છે એ ગુજરાત રાજ્યમાં નિર્માણ થઈ હતી ગુજરાત સરકારે કૃષિ મહોત્સવની શરૂઆત કયા વર્ષથી કરી તો 2005થી નેક્સ્ટ ક્વેશ્ચન છે ગુજરાતમાં ચિલ્ડ્રન યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ તરીકે કોની નિમણૂક કરવામાં આવી ગુજરાતમાં ચિલ્ડ્રન યુનિવર્સિટી જે ચિલ્ડ્રન યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ તરીકે હર્ષદ શાહની નિમણૂક કરવામાં આવી હતી કોની હર્ષદ શાહ ઓકે નેક્સ્ટ ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 122 2001થી 2011 દરમિયાન ગુજરાતનો વસ્તી વૃદ્ધિ દર કેટલા ટકા છે 2001થી 2011 દરમિયાન ગુજરાતનો વસ્તી વૃદ્ધિ દર કેટલા ટકા છે તો એ હતો 19.17% કેટલો હતો 19.17% કયું પ્રાણી એશિયામાં માત્ર કચ્છના નાના રણમાં જોવા મળે છે તો ગુડખર જે ગુડખર છે એ એશિયામાં માત્ર કચ્છના નાના રણમાં જોવા મળે છે ઓકે આગળ વધીએ ભારતનું સૌ પ્રથમ મુક્ત વ્યાપાર કેન્દ્ર કયા સ્તરે હતું તો કંડલા ખાતે નેક્સ્ટ ક્વેશ્ચન ગુજરાતમાં બોક્સાઇટ સૌથી મોટા પ્રમાણમાં ક્યાં મળી આવે છે જે બોક્સાઇટ છે એ સૌથી વધુ મોટા પ્રમાણમાં ક્યાંથી મળી આવે છે તો કચ્છ અને જામનગરમાંથી ક્યાંથી કચ્છ અને જામનગરમાંથી બોક્સાઇટ મોટા પ્રમાણમાં મળી આવે છે કચ્છ યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી કચ્છ યુનિવર્સિટીની સ્થાપના થઈ હતી 2003માં ક્યારે થઈ હતી 2003માં ઓકે આગળ વધીએ એશિયાનું સૌ પ્રથમ એક્સપોર્ટ પ્રોસેસિંગ ઝોન ક્યાં આવેલું છે મોસ્ટ ટાઈમ્પી ક્વેશ્ચન એશિયાનું સૌ પ્રથમ એક્સપોર્ટ પ્રોસેસિંગ ઝોન એ કંડલામાં આવેલું છે ક્યાં આવેલું છે કંડલામાં હેમચંદ્રાચાર્યનું બાળપણનું નામ જણાવો હેમચંદ્રાચાર્યનું બાળપણનું નામ હતું ચાંગદેવ શું હતું ચાંગદેવ નેક્સ્ટ ક્વેશ્ચન હેમચંદ્રાચાર્યની કૃતિનું નામ જણાવો તો દ્રયાશય આમાંથી જે દ્રયાશય નામની કૃતિ છે એ હેમચંદ્રાચાર્યની છે 3-4 વખત પ્રશ્ન પૂછાઈ ગયો છે એટલે ખાસ યાદ રાખી લેશું આપણે કે ભાઈ જે હેમચંદ્રાચાર્યની કૃતિનું નામ છે દ્રયાશ્રય નેક્સ્ટ ક્વેશ્ચન હેમચંદ્રાચાર્યએ કોની વિનંતીને અનુલક્ષીને અલંકારશાસ્ત્ર છંદશાસ્ત્ર વગેરે જેવા ગ્રંથો તૈયાર કર્યા તો સિદ્ધરાજ જયસિંહની વિનંતીથી કોની વિનંતીથી સિદ્ધરાજ જયસિંહની નરસિંહ મહેતાના પદોમાં કઈ ભક્તિનું નિરૂપણ જોવા મળે છે તો પ્રેમલક્ષણા શેનું પ્રેમલક્ષણાનું નિરૂપણ જોવા મળે છે નરસિંહ મહેતાના પદોમાં આગળ વધીએ ભલું થયું ભાગી જંજાળ સુખે ભજસુ શ્રી ગોપાલ પંક્તિના રચયિતા કોણ ભલું થયું ભાગી જંજાળ સુખે ભજીશુ શ્રી ગોપાલ આ પંક્તિના રચયિતા છે નરસિંહ મહેતા નરસિંહ મહેતા કોણ છે નરસિંહ મહેતા 2000 સિનિયર ક્લર્ક 2021માં પૂછાયેલો પ્રશ્ન નેક્સ્ટ ક્વેશ્ચન નરસિંહ મહેતાની કૃતિનું નામ જણાવો તો આમાંથી સામરાનો વેદ જે વિવાહ છે સામરાનો વિવાહ આ કૃતિ નરસિંહ મહેતાની છે નરસિંહ મહેતાને કયા મંદિરમાં 7-7 દિવસ ભક્તિનો ગાઢો રંગ લાગ્યો તો ગોપનાથ મહાદેવ ગોપનાથ મહાદેવ ભક્ત કવિ નરસિંહ મહેતાની રચના જણાવો ભક્ત કવિ નરસિંહ મહેતાની જે રચના છે નીચેનામાંથી કઈ છે તો એ છે વસંતના પદ જે વસંતના પદ નામની રચના છે એ નરસિંહ મહેતાની છે નેક્સ્ટ ક્વેશ્ચન
आज लगी हूँ एम जानती के व्रजमां कृष्ण पुरुष छे एवा उद्गारो मीराए कोने संबोधीने कह्या हता। आज लगी हूँ एम जानती के व्रजमां श्री कृष्ण पुरुष छे एवा उद्गारो मीराए कोने संबोधीने कह्या। तो एवा जे शब्दो छे गोसाई ने संबोधीने कह्या हता। नेक्स्ट क्वेश्चन, सामण पोटाना कालमां कई बाबत माटे प्रख्यात थयेला? तो पद्य वार्ता माटे। नेक्स्ट क्वेश्चन, कया प्राचीन कवि गुजरातना ज्योतिधर तरीकेनुं बिरुद पाम्या छे? गुजरातना ज्योतिधरनुं बिरुद पाम्या छे प्रेमानंद। कोण? प्रेमानंद। नेक्स्ट क्वेश्चन, कन्हैयालाल मुंशीए प्रेमानंदने शानुं बिरुद आप्युं छे? कन्हैयालाल मुंशीए प्रेमानंदने शेनुं बिरुद आप्युं छे? तो गुजरातना व्यास, गुजरातना व्यासनुं बिरुद आप्युं छे। नेक्स्ट क्वेश्चन, धीरा भगतना पद कया नामे ओळखाय छे? तो धीरा भगतना जे पद छे काफी नामे ओळखाय छे। कया नामे? काफी नामे। नेक्स्ट क्वेश्चन, लोकवायका मुजब गुजरातना कया जिल्लामां आवेल एक गामना घरमां कवि अखानी गादी सचवाई रही जणाय छे? तो भरूचमां। क्या? भरूचमां। रुक्मणी विवाह कृतिना रचयिता जणाओ। रुक्मणी विवाहना कृतिना रचयिता छे दयाराम। नेक्स्ट क्वेश्चन, हेमचंद्राचार्ये स्थापेलू ज्ञान मंदिर गुजरातमां क्या आवेलू छे? हेमचंद्राचार्ये स्थापेलू जे ज्ञान मंदिर छे आ ज्ञान मंदिर पाटणमां आवेलू छे। क्या आवेलू छे? भाई पाटणमां आवेलू छे। नेक्स्ट क्वेश्चन, नरसिंह मेहताने कयो छंद अति प्रिय हतो? तो झूलना छंद। नरसिंह मेहता ने झूलना छंद प्रिय हतो। नेक्स्ट क्वेश्चन, नरसिंह मेहता कई सदी में थई गया? तो खास याद रखसू जे नरसिंह मेहता छे 15मी सदी में थई गया। कई सदी में भाई? तो के 15मी सदी में। नेक्स्ट क्वेश्चन जोईए, मीराबाई ना गुरु नु नाम जणाओ। तो मीराबाई ना गुरु हता रहीदास अथवा तो रोहिदास पण कहेवाता होय छे। तो मीराबाई ना गुरु नु नाम छे रहीदास। नेक्स्ट क्वेश्चन, मुक्तानी माया लागी रे कोनु पद छे? मुक्तानी माया लागी रे ई मीरानु पद छे। कोनु छे? मीराबाईनु। नेक्स्ट क्वेश्चन, भारतीय रिजर्व बैंकनु राष्ट्रीयकरण क्यारे करवामां आव्युं? मोस्ट टाइपिक क्वेश्चन के भाई भारतीय रिजर्व बैंकनु राष्ट्रीयकरण क्यारे करवामां आव्युं? तो 1949मां। 1949मां भारतीय रिजर्व बैंकनु राष्ट्रीयकरण करवामां आव्युं हतुं। नेक्स्ट क्वेश्चन, आरबीआई खाली जग्यानी चलनी नोट सिवायनी चलनी नोटो बाहर पाडे छे? जे आरबीआई छे रिजर्व बैंक ऑफ इंडिया खाली जग्यानी चलनी नोटो सिवायनी चलनी नोटो बाहर पाडे छे। तो रुपया एक सिवायनी, आ रुपया एक सिवाय तमाम जेटली नोटो छे ई आरबीआई द्वारा बाहर पाडवामां आवे छे रुपया एक सिवायनी। नेक्स्ट क्वेश्चन, भारत रत्न एवोर्ड एनायत करवानुं कया वर्षथी शरू करवामां आव्युं? तो 1954 थी भारत रत्न अपाय छे। नेक्स्ट क्वेश्चन, जवाहरलाल नेहरू ने कया वर्ष में भारत रत्न एवोर्ड आपवामां आव्यो हतो? तो 1955 में। नेक्स्ट क्वेश्चन, पूर्व राष्ट्रपति एपीजे अब्दुल कलाम ने कया वर्ष में भारत रत्न एवोर्ड मळ्यो? तो एपीजे अब्दुल कलाम ने 1997 में भारत रत्न एवोर्ड आपवामां आव्यो हतो। क्वेश्चन नंबर 153, साबरमती आश्रम खाते ना गांधीजी ना निवास स्थान नु नाम हृदयकुंज कोना द्वारा पाडवामां आव्यु? जे गांधीजी नु साबरमती आश्रम खाते जे गांधीजी ना निवास स्थान नु नाम हृदयकुंज छे, तो आ हृदयकुंज नाम छे ई कोना द्वारा पाडवामां आव्यु हतु? तो काका साहेब कालेलकर द्वारा। नेक्स्ट क्वेश्चन, भारत में नेशनल डिजास्टर मैनेजमेंट ऑथोरिटी की रचना क्या वर्ष में करवामां आवी हती? नेशनल डिजास्टर मैनेजमेंट ऑथोरिटी एटले के NDMA की स्थापना क्या वर्ष में करवामां आवी हती? तो 2005 में। मोस्ट टाइपिक क्वेश्चन है डिजास्टर मैनेजमेंट नो क्वेश्चन है। नेक्स्ट क्वेश्चन, नेशनल डिजास्टर मैनेजमेंट ऑथोरिटी एटले के NDMA ना अध्यक्ष कोण होय छे? तो तेना अध्यक्ष होय छे वडा प्रधान। कोण होय? वडा प्रधान। नेक्स्ट क्वेश्चन, द हेल विथ हॉकी नाम
नामनी आत्मकथा कोनी छे? द हेल विथ होकी नामनी आत्मकथा कोनी छे? तो आ आत्मकथा छे असलर शेर खान। कोनी छे? असलर शेर खाननी। नेक्स्ट क्वेश्चन, आपना देश में पंचायती राज केटला स्तरनू छे? तो आपना जे देश में पंचायती राज त्रिस्तरीय छे। केटलू छे? त्रिस्तरीय। ग्राम पंचायत, तालुका पंचायत अने जिला पंचायत, आवी रीते त्रिस्तरीय छे। ग्राम पंचायत, तालुका पंचायत, जिला पंचायत। नेक्स्ट क्वेश्चन, जम्मू कश्मीर द्वारा नवु बंधारण क्यारे स्वीकारवामां आव्युं? जम्मू कश्मीर द्वारा जे नवु बंधारण छे 17 नवेम्बर 1956 ना रोज स्वीकारवामां आव्युं हतुं। वर्ष 1687 માં ભારતમાં સૌ પ્રથમ મહાનગરપાલિકાની સ્થાપના ક્યાં કરવામાં આવી? તો મદ્રાસમાં। મદ્રાસ એટલે કે હાલનું ચેન્નઈ। નેક્સ્ટ ક્વેશ્ચન, કસ્તુરબા તેમજ મહાદેવભાઈનું અવસાન થયું, આ બંને રાષ્ટ્રભક્તોની સમાધિ સ્થળ ક્યાં છે? તો કસ્તુરબા અને મહાદેવભાઈનું સમાધિ સ્થાન ક્યાં છે? તો આગા ખાન મહેલમાં। ક્યાં છે ભાઈ? તો કે આગા ખાન મહેલમાં। नेक्स्ट क्वेश्चन, शांतिवन क्या महानुभावनु समाधि स्थल छे? शांतिवन जवाहरलाल नेहरू नु समाधि स्थल छे। नेक्स्ट क्वेश्चन, राजस्थान ना उदयपुर शहर खाते क्यू एरपोर्ट आवेलु छे? राजस्थान ना उदयपुर शहर खाते क्यू एरपोर्ट आवेलु छे? तो महाराणा प्रताप एरपोर्ट आवेलु छे। क्यू एरपोर्ट? महाराणा प्रताप एरपोर्ट। खास करीने एरपोर्ट ना G SSS માં પ્રશ્ન પૂછતા હોય છે। ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, કમ્પ્યુટર નો ક્વેશ્ચન, કયું વર્ડ પ્રોસેસર પહેલા આવ્યું હતું? તો વર્ડ સ્ટાર। કયું વર્ડ? સ્ટાર। નેક્સ્ટ ક્વેશ્ચન, કમ્પ્યુટર માં આંકડાકીય ગણતરી માટે ઉપયોગમાં આવતા એક્સેલ શીટ માં કેટલી ઊભી અરોળ હોય છે? તો એક્સેલ શીટ માં 16384 एक्सेल सीट उभी अरोड में होए छे। नेक्स्ट क्वेश्चन, कंप्यूटर में आईपी एड्रेस केटला बीट नू बनेलू होए छे? कंप्यूटर में आईपी एड्रेस केटला बीट नू बनेलू होए छे? तो 32 बीट नू बनेलू होए छे। नेक्स्ट क्वेश्चन, डिजिटल पेमेंट माटे उपयोग में लेवामां आवतुं मशीन क्यूं छे? डिजिटल पेमेंट में उपयोग में लेवामां आवतुं मशीन छे POS। क्यूँ छे? POS। नेक्स्ट क्वेश्चन, चलो गुजराती व्याकरण प्रश्न जो है कि अलंकार ओळखवानो छे, तड़को छाइडो रमत रमता हता, तो आ क्यों अलंकार छे? तड़को छाइडो रमत रमता हता हे? तो कि भाई तड़को छाइडो ये तो निर्जीव वस्तु छे, तो निर्जीव वस्तु रमत केवी रीते रमी सके? तो जारे पण निर्जीव वस्तु ने सजीव नो रूप आपी देवामां आवे त्यारे सजीवारोपण अलंकार बनतो होय छे। कयो? सजीवारोपण अलंकार। ओके, नेक्स्ट क्वेश्चन, अलंकार ओळखो, कारू ने राजू नी गारो गोळथी ए वधु मीठी लागती, तो आमा कयो अलंकार रहेलो छे? तो के आनी अंदर भाई व्यतिरेक अलंकार रहेलो छे। कयो अलंकार? व्यतिरेक। नेक्स्ट क्वेश्चन, अलंकार ओळखो, मारी आशा मरी गई, मारी आशा मरी गई, तो ज्यारे ज्यारे पण एक शब्द ना अनेक अर्थो थता होय अथवा बे अथवा बे थी वधारे अर्थो थता होय त्यारे हमेशा यमक अलंकार श्लेष अलंकार बनतो होय छे। कयो अलंकार? श्लेष अलंकार। आनो साचो जवाब थई जशे, अहीं जुओ आशा, अहीं आशा ना बे अर्थ थई शके, एक थाय मारी आशा मरी गई एटले के आपणुं जे ओळुं होय बरोबर छे, आशा मरी गई, तो आशा शब्द ना अहीं बे अर्थ थाय छे, तेथी अहीं साचो जवाब थशे श्लेष। नेक्स्ट क्वेश्चन, उपमेय अने उपमान वच्चे तुलना कया अलंकार में दर्शाववामां आवे छे? तो उपमा अलंकार में, के भाई उपमेय अने उपमान वच्चे तुलना उपमा अलंकार में दर्शाववामां आवे छे। नेक्स्ट क्वेश्चन, अलंकार ओळखो, ईश्वर जेवो ईश्वर केवल एक ज छे, ईश्वर जेवो ईश्वर केवल एक ज छे, तो आनी अंदर अनन्वय अलंकार रहेलो छे। कयो अलंकार? अनन्वय। नेक्स्ट क्वेश्चन, समास ओळखो, नरसिंह, तो नरसिंह कयो समास बनशे? तो नरसिंह कर्मधारय समास बनशे। नेक्स्ट क्वेश्चन,
समास ओळखो आबरू। आजु आबरू ना बता जे समास छे आवा बैठे बैठा पूछावानी संभावना धरावे छे। नॉर्मली ते जोवा मळतुं होय छे के जे समासनो विग्रह छे तेनो विग्रह करवामां खूब ज मुश्किली सर्जाती होय छे। जो आपणे ते बैठे बैठा पूछाय तो आवरवाना चांस वधु होय छे, नहीं तो जे बैठे बैठा प्रश्नो जो समासना ना पूछाय तो खूब ज तकलीफ पड़ती होय छे। तो अहीं जे आबरू छे तत्पुरुष समास छे, तत्पुरुष। नेक्स्ट क्वेश्चन, समास ओळखो यथाशक्ति। तो यथाशक्ति छे अव्ययी भाव समास बनशे, अव्ययी भाव। नेक्स्ट क्वेश्चन, निपात ओळखो पिताजी हुए तमारी साथे आविस। तो आनी अंदर जे निपात छे ई कयो बनशे, तो ए अने बी, हे अने जी, आ बन्ने बन्ने निपात बनशे। तेथी साचो जवाब थशे ए अने बी बन्ने, हे अने जी, आ बन्ने निपात बनशे। नेक्स्ट क्वेश्चन, निपात ओळखो आँख देखे नहीं पर रडे तो खरीज। आँख देखे नहीं परंतु रडे तो खरीज। तो आनी अंदर कयो निपात छे, तो जुओ आनी अंदर तो अने जो आ जे भारपूर्वक शब्दों कहेवाय छे आ बन्ने निपात बनशे। ओके, तेथी साचो जवाब थशे तो अने ज। नेक्स्ट क्वेश्चन, एमएस वर्ड में फॉन्ट फ्रंट साइज टूल बटन हेठर ओछा मोछी अने वधु वधु केटला फॉन्ट साइज जोवा मळे छे। एमएस वर्ड में फ्रंट साइज टूल बटन हेठर ओछा मोछी अने वधु वधु केटला फॉन्ट साइज जोवा मळे छे। तो ओछा मोछा 8 अने वधु वधु 72, ओछा मोछा 8 अने वधु वधु 72 फॉन्ट साइज जोवा मळे छे। नेक्स्ट क्वेश्चन, गुजरात विधानसभाना सौप्रथम अध्यक्ष कोण हता। गुजरात विधानसभाना सौप्रथम अध्यक्ष हता कल्याणजी मेहता। नेक्स्ट क्वेश्चन, जो 18 फेब्रुआरी 2005 शुक्रवार होय तो 18 फेब्रुआरी 2007 कयो वार होय। तो जो अहीं 2 वर्षनो गेप आपेलो छे, जो 18 फेब्रुआरी 2005 नी अंदर कयो वार कीधो छे, तो कि भाई आ वारे शुक्रवार होय। तो स्वाभाविक वस्तु छे कि भाई 18 फेब्रुआरी अने त्यारबाद 2006 आवशे, तो 2006 मां एक आगळ एक वार आगळ वधी जशे, एटले के 2006 नी अंदर डायरेक्ट शनिवार थशे अने डायरेक्ट 2007 मां डायरेक्ट आपणो रविवार थई जशे। ओके, आपणे एक एक वर्षनो तफावत लईशुं। सौप्रथम 2005, त्यारबाद 2006 नी अंदर शुक્રવારનો શનિવાર થઈ જશે અને ત્યારબાદ 2007 ની અંદર શનિવારનો રવિવાર થઈ જશે। અહીં લીપ વર્ષ આવતું નથી એટલે કે કોઈ પણ પ્રકારની સમસ્યા થશે નહીં, તેથી આપણો ડાયરેક્ટ સાચો જવાબ થશે ઓપ્શન એ રવિ। એ બી સી બહેનો છે, ડી એ ઈ નો ભાઈ છે, ઈ બી ની દીકરી છે, એ ડી સાથે શું સંબંધ ધરાવે છે। જો આવા પ્રકારના જે પ્રશ્નો હોય છે જો સમજણમાં આવી જાય તો ખૂબ જ સરળ થઈ જાય છે, જો સમજમાં ના આવે તો ખૂબ જ અઘરા થઈ જાય છે। તો જુઓ સમજીએ, જુઓ એ બી સી બહેનો છે, તો જુઓ એ બી અને સી બહેનો છે, તો આપણે અહીં લખી દઈએ કે ભાઈ એ બી અને સી એક જ પેઢીમાં આવશે, કારણ કે બહેનો છે, બહેનો છે એટલે કે ત્રણે ત્રણ સ્ત્રી છે, એટલે સ્ત્રી માટે આપણે માઇનસનું નિશાન રાખશું અને પુરુષ માટે પ્લસનું નિશાન રાખશું। બીજું વિધાન વાક્ય વાંચીએ તો કે ભાઈ ડી ઈ નો ભાઈ છે, તો ત્યારબાદ આપણે અહીં લખીએ કે જે ડી છે, ડી એ ઈ નો ભાઈ છે, ડી એ ઈ નો ભાઈ છે, ડી એ ઈ નો શું છે ભાઈ છે, ભાઈ એટલે શું થશે ડાયરેક્ટ પ્લસ થઈ જશે। ચાલો ઈ બી ની દીકરી છે, આ ઈ છે ઈ બી ની દીકરી છે, સોરી આપણે આ વિધાન છે નીચે રાખશું કે ભાઈ ડી એ ઈ નો ભાઈ છે। ત્યારબાદ આવે છે કે ઈ બી ની દીકરી છે, જ્યાં ઈ છે ઈ બી ની દીકરી છે, આ બી તો આ બી ની દીકરી થઈ ગઈ, આ બી આ દીકરી છે એટલે આ ઈ પણ માઇનસ થઈ ગયો, કારણ કે ઈ પણ સ્ત્રી છે એટલા માટે। તો શું કીધું છે, એ નો ડી સાથેનો સંબંધ જણાવો, તો ડી થી ઉપર એ ઉપર જવાનું, ડી થી આપણે એ ઉપર જવાનું। તો જુઓ આ બે શું થશે, તો કે આ બે ભાઈ બહેન થશે, ડી અને એ ભાઈ બહેન થશે, તો એની મમ્મીની માતા આપણી મમ્મીની માતા આપણને આપણી મમ્મીની બહેન આપણને શું થાય, તો કે ડાયરેક્ટ માસી થઈ જશે। નેક્સ્ટ ક્વેશ્ચન, ચાલો ઝીબ્રાનો કોડ આપણને આપેલો છે, તો કોબ્રાનો કોડ શું થાય તે આપણે જણાવવાનું છે। જુઓ તો ઝીબ્રામાં અહીં આપણને જેડ બરાબર 26 આપેલા છે,
ત્યારબાદ બધા ક્રમ આપેલા છે તો જુઓ આની અંદર જે ઉલટા ક્રમમાં આપેલા છે દાખલા તરીકે હું અહીં લઉં સોરી ઉલટા ક્રમમાં નહીં પરંતુ સીધા ક્રમમાં જ આપેલા છે ઝેડ નો ક્રમ કયો છે એક્સ વાય અને ઝેડ તો ઝેડ નો ક્રમ 26 મો છે તો 26 આપેલા છે એવી રીતે ઈ નો ક્રમ 5 મો આપેલો છે બી નો ક્રમ બીજો આપેલો છે ઓકે તો આવી રીતે આપેલા છે તો આપણે કોબ્રામાં સિમ્પલ ક્વેશ્ચન છે જે આગળથી જે અક્ષરનો જે ક્રમ છે તે ફક્ત જણાવવાનો છે તો સી નો ક્રમ કયો છે સી નો ક્રમ ત્રીજો છે ઓ નો ક્રમ કેટલો છે તો કે 15 મો છે બી નો ક્રમ બીજો છે આર નો ક્રમ 18 અને એ નો ક્રમ તો 1 છે તો ડાયરેક્ટ આપણો અહીં સાચો જવાબ થઈ ગયો કે ભાઈ 31 52 181 31 52 181 સિમ્પલ છે ઓકે આગળથી આપણે ક્રમ ફક્ત જણાવવાના છે બાકી કોઈ પણ માથાકૂટ નથી નેક્સ્ટ ક્વેશ્ચન એમએસ વર્ડમાં સ્પેલિંગ અને ગ્રામરની ચકાસણી કરવા માટે કઈ ફંક્શન કીનો ઉપયોગ થાય છે એમએસ વર્ડમાં સ્પેલિંગ અને ગ્રામરની ચકાસણી કરવા માટે F7 ફંક્શન કીનો ઉપયોગ થાય છે નેક્સ્ટ ક્વેશ્ચન જે સંખ્યાને માત્ર બે જ અવયવો હોય તેવી સંખ્યાને શું કહે છે તો અવિભાજ્ય તેવી સંખ્યાને શું કહેવાય તો કે અવિભાજ્ય ફક્ત બે જ અવયવો હોય તેવી સંખ્યાને -5 અને +5 વચ્ચે ઘન પૂર્ણાંકોની સંખ્યા કેટલી થાય જુઓ -5 થી આપણે જઈએ તો કે -4 ત્યારબાદ -3 -2 -1 0 1 2 3 અને 4 અહીં વચ્ચે કીધું છે એટલે 5 તો નહીં આવે કારણ કે વચ્ચે શબ્દ વાપર્યો છે એટલા માટે તો આમાં ઘન પૂર્ણાંકોની સંખ્યા કેટલી થઈ તો કે અહીંયાથી થાય આટલી થઈ તો કે 1 2 3 અને 4 નેક્સ્ટ ક્વેશ્ચન 0.6 ની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે તો જુઓ આમ આમાંથી આપણે પોઈન્ટ કાઢી નાખીએ તો 6/10 થાય તો આ 6/10 નું ઉલટું કરી નાખીએ તો શું થાય તો કે 10/6 નેક્સ્ટ ક્વેશ્ચન સૌથી નાની વિભાજ્ય અને સૌથી નાની અવિભાજ્ય સંખ્યાઓના વર્ગનો સરવાળો કેટલો થાય તો સૌપ્રથમ તો સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ છે તો સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ છે ભાઈ તો કે 4 છે અને સૌથી નાની અવિભાજ્ય કઈ છે તો કે ભાઈ 2 છે પછી કીધું છે સંખ્યાઓના વર્ગ આનો વર્ગ કરી નાખવાનો 2 નો વર્ગ અને 4 નો વર્ગ 4 નો વર્ગ થશે 16 2 નો વર્ગ થશે 4 આનો સરવાળો કેટલો થાય અહીં સરવાળો પૂછ્યો છે તો સરવાળો સિમ્પલ છે ભાઈ 20 થાય શું થાય તો કે 20 ડાયરેક્ટ સાચો જવાબ થશે શું કરવાનું છે સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ તો કે ભાઈ 4 સૌથી નાની અવિભાજ્ય કઈ તો કે 2 તેમનો વર્ગ તો બંનેનો વર્ગ કરી નાખ્યો 1 નો વર્ગ 16 અને 1 નો વર્ગ થશે 4 તેમનો સરવાળો કરી નાખ્યો તો સરવાળો થાય 20 ઓકે ચાલો ખાલી જગ્યાને માત્ર એક જ અવયવ છે તો 1 ને માત્ર એક જ અવયવ છે 625 ને કેટલા વડે ગુણવામાં પૂર્ણ ઘન સંખ્યા બને તો 625 ને 25 વડે જો આપણે 3 વખત ગુણીએ તો પૂર્ણ ઘન સંખ્યા બની જશે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ સુનામી શાના કારણે ઉદ્ભવે છે જે સુનામી છે એ દરિયામાં ધરતીકંપના કારણે ઉદ્ભવે છે દરિયામાં ધરતીકંપના કારણે નેક્સ્ટ ક્વેશ્ચન ભારતની મધ્યસ્થ બેંક કઈ છે તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એ ભારતની મધ્યસ્થ બેંક છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા નેક્સ્ટ ક્વેશ્ચન વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડની માત્રા વધતા શું થાય છે વાતાવરણમાં જો કાર્બન ડાયોક્સાઇડની માત્રા વધી જાય તો તાપમાનમાં વધારો થાય છે નેક્સ્ટ ક્વેશ્ચન ભૂસ્તર ઉર્જાનો સ્ત્રોત કયો છે તો ભૂસ્તર ઉર્જાનો સ્ત્રોત પૃથ્વી છે નેક્સ્ટ ક્વેશ્ચન ખાલી જગ્યા તત્વના ચક્રમાં વાતાવરણીય સંગ્રહ થયેલ નથી કે ભાઈ ખાલી જગ્યા તત્વના ચક્રમાં વાતાવરણીય સંગ્રહ થયેલ નથી તો તેનો સાચો જવાબ થશે ડાયરેક્ટ ફોસ્ફરસ શું આવશે ફોસ્ફરસ નેક્સ્ટ ક્વેશ્ચન જામનગર જિલ્લામાં આવેલું ગોપ મંદિર નીચેના પૈકી કયા સ્થાપત્ય શૈલીનું છે જે ગોપ મંદિર છે એ ચાલુક્ય સ્થાપત્ય શૈલીનું છે નેક્સ્ટ ક્વેશ્ચન અમદાવાદ ખાતે સરખેજનો રોજો મુસ્લિમો માટેના કયા સંતની દરગાહ છે તો અહમદ ખટ્ટુગંજ બક્ષની દરગાહ છે નેક્સ્ટ ક્વેશ્ચન નીચેના પૈકી કોણે ક્રિપ્સ દરખાસ્તોને વીતી ગયેલી તારીખનો ચેક કહ્યો તો ગાંધીજીએ નેક્સ્ટ ક્વેશ્ચન મૌર્ય સામ્રાજ્યના શિલાલેખ નીચેના પૈકી કયા સ્તરેથી મળી આવેલ છે જે મૌર્ય સામ્રાજ્યના શિલાલેખ છે એ સારનાથ ખાતેથી મળી આવેલા છે નેક્સ્ટ ક્વેશ્ચન મોહનદાસ કરમચંદ ખાલી જગ્યા ગાંધી તો મોહનદાસ કરમચંદ ઉત્તમચંદ ગાંધી નેક્સ્ટ ક્વેશ્ચન
ભાડભૂતનો મેળો દર 18 વર્ષે કઈ નદી કિનારે ભરાય છે? જે ભાડભૂતનો મેળો છે દર 18 વર્ષે નર્મદા નદી કિનારે ભરાય છે, ભરૂચ જિલ્લામાં નર્મદા નદી કિનારે। આજનો આપણો છેલ્લો ક્વેશ્ચન 200મો ક્વેશ્ચન, પ્રભાશંકર સોમપુરાનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો પ્રભાશંકર સોમપુરાનું નામ સ્થાપત્ય ક્ષેત્રે જાણીતું છે। કયા ક્ષેત્રે ભાઈ? તો કે સ્થાપત્ય ક્ષેત્રે। તો આ હતા આજના ટોપ 200 એમસીક્યુ ક્વેશ્ચન। કેટલા સાચે આપણે 200 એમસીક્યુમાંથી નીચે કોમેન્ટ બોક્સમાં તમે અવશ્ય જણાવજો। ઓકે, 200માંથી 200 સાચા ના પડે ત્યાં સુધી તમે વારંવાર વિડીયો જોઈ શકો છો। ખૂબ જ આઈએમપી અને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, અને આગળ પણ આવા નવા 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 વિડીયો ડેલી આવતા રહેશે। ઓકે, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અવશ્ય કરો, શેર અવશ્ય કરો, જેથી આપણે આવા નવા નવા વિડીયો બનાવતા રહીએ અને આવી રીતે સંપૂર્ણ સિલેબસને આપણે કવર કરી શકીએ। ઓકે, તો ફરીથી મળશું નવા વિડીયો સાથે। ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ।